નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ નકો મરીશની અંદર. મિત્રો, એક વેધર રિપોર્ટને લઈને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે કે જે હવે પછી ફરી એકવાર નવું વાવાઝોડું સક્રિય થયું છે. ગુજરાતમાં ફરી આવશે વરસાદ. મિત્રો, એક વાવાઝોડું તો જ્યારે ખમ્યું ત્યારે એક બીજું વાવાઝોડું પણ સક્રિય થઈ ગયું છે. મિત્રો, ગુજરાતમાં હાલ જ જે ક્યાર નામનું વાવાઝોડું છે એનો ખતરો ટળ્યો છે, ત્યારે ફરી એક વાવાઝોડું છે અરબી સમુદ્રમાં જે સક્રિય થયું છે, જેઓ ઓમાનને આ વાવાઝોડાનું નામ પણ પાડી દીધું છે. મિત્રો, મહા વાવાઝોડું આવી રહ્યું છે, એટલે કે આનું નામકરણ થઈ ગયું છે. ઓમાને આનું નામ પણ પાડી દીધું છે, મહા વાવાઝોડું નામ આપ્યું છે. ને ક્યાર વાવાઝોડાને કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જે વાત કરીએ તો બેસતા વર્ષ અને દિવાળી બગાડી હતી, તો પણ તેને કારણે મિત્રો ખેડૂતોના પાકને પણ જે કહેવાય ને ઘસ્યું, નુકસાન પહોંચ્યું હતું, ત્યારે હવે આ નવા વાવાઝોડાને કારણે પણ ગુજરાતમાં જે આ વરસાદ આવવાની છે શક્યતાઓ છે એમાં વાત કરીએ. મિત્રો, લક્ષદ્વીપ પાસે છે મહા વાવાઝોડું તૈયાર થઈ રહ્યું છે. આ વાવાઝોડુંનું જે કહેવાય ને કે જે ત્રિરમપુરાથી છે મિત્રો 450 કિલોમીટર દૂર છે, અને આ વાવાઝોડું કેરળ અને કર્ણાટક તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે જે રાજ્યના પૂર્વ દક્ષિણના જે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. 6 કલાકના જે કહેવાય ને સિવિયર બની જશે અને 80-90 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાશે, જેને કારણે મચ્છીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. લક્ષદ્વીપથી મિત્રો ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. જે વાવાઝોડું અંતે છે ઓમાન તરફ ફંટાશે એવા પણ ન્યૂઝ મળી રહ્યા છે. વાવાઝોડું ગુજરાત અને મહારાષ્ટ્રની નજીક પહોંચશે, તે દરમિયાન છે ભારેથી ભારે વરસાદની પણ શક્યતાઓ છે. આગામી 24 કલાક દરમિયાન લક્ષદ્વીપમાં ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે અને દરિયાકાંઠે માછીમારો છે ન ખેડવાની પણ સૂચના આપેલી છે. હાલ એક ન્યૂઝ મળી રહ્યા છે મિત્રો કે વળી પાછું એક નવું વાવાઝોડું સક્રિય થયું છે. ગુજરાતમાં ફરી આવશે વરસાદ, મહા નામનું વાવાઝોડું આવી રહ્યું છે. વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટડીનું નિશાન પ્રેસ કરો.